करवो एक एक वार तो एक एक अभिग्रह लियो एक महीना सुधी पानी जेवू आवे एनाथी नाही लेवानो શિયાળામાં ઠંડુ આવે તોય બોલવાનું નહીં ને ઉનાળામાં ગરમ આવે તોય બોલવાનું નહીં કબૂલ શું કહ્યું નહીં ખાલી કમ્પેર કરો જિંદગીભર સ્નાન છોડનારા એની સામે આપણે એક મહિનાનો અભિગ્રહ નથી લઈ શકતા જિંદગીભર માટે કલરફુલ વસ્ત્રો છોડનારા આપણે આપણી ચોઈસ છોડી નથી શકતા જે કપડા મૂકે ધોતિયું મૂકે તો ધોતિયું પહેરી લેવાનું કબૂલ અજયનો દીક્ષા જોઈને એટલા ભાવિત થઈ જાય એ પૂછે અમને કે દીક્ષા વોટ મીન્સ દીક્ષા અમે એને સમજાવીએ કે જ્યાં એડ્રેસ એક ડ્રેસ અનેક એનું નામ સંસાર જ્યાં ડ્રેસ એક અને એડ્રેસ અનેક એનું નામ સાધુ છે તમને કોઈ અજૈન ભાઈ મળી જાય ને તમને પૂછે ને કે જૈન દીક્ષા એટલે શું તમને એની ભાષામાં સમજાય એવી ભાષામાં આટલું જ કહી દેવાનું ડ્રેસ એક એડ્રેસ અનેક એનું નામ સાધુ અને જ્યાં ડ્રેસ અનેક એડ્રેસ એક એનું નામ તમારે તો એડ્રેસે એક નથી રહ્યા આવે પોળમાંથી પારડીમાં આવ્યા ને પારડીમાંથી પ્રહલાદનગર પ્રહલાદનગરમાંથી પારસો લક્ઝુરિયા ફરતા રામ છો અમારી માફક પણ તમે માયા બાંધો છો માટે તમે સંસારી અમે તમારા કરતા પણ ચડિયાતા બંગલામાં ઉતરવા છતાં બીજા દિવસે સાપ કાંચડી ઉતારી દે એવી રીતના છોડી દઈએ છીએ માટે અમે સાધુ નો ચોઈસ કપડાની બાબતમાં ખાવાની બાબતમાં પહેરવાની બાબતમાં સુવાની બાબતમાં ગાડીની બાબતમાં ચપ્પલની બાબતમાં તમે ધારો તો દિવસમાં 25 વખત સાધુને યાદ કરી શકો યશો વિજય સુરી મહારાજ નામ સાંભળ્યું ને ભક્તિ યોગાચાર્ય ચાર વર્ષ પહેલા સુઈગમમાં ચોમાસું કર્યું ઉપાસને અડીને એક અજૈન ભાઈ ખાલુ ક્યારેક એમ લાગે છે કે અમારી બાજુમાં રહેનારો અજૈન છે ને એ પામી જાય છે આગળ નથી બોલતો રોજના વ્યાખ્યાન અને વ્યાખ્યાનમાં એક દિવસ સુપાત્રદાનનો મહિમા સાંભળ્યો એને અભિગ્રહ લીધો માતમાં જે દિવસે ઘરે વોરવા ન આવે એ દિવસે વાપરવાનું નહીં સંયમ કબહી મિલે બોલવાના અધિકારી પણ આપણે છીએ ખરા કેટલા શ્રાવકોને અભિગ્રહ છે જમતા પહેલા યાદ કરવાનું મહારાજ સાહેબ લાભ આપી ગયા કે નહીં શ્રાદ્ધ વિધિમાં રત્નશેખર સુરી મહારાજ લખે છે શ્રાવક જમતા પહેલા ઊભો થાય બંગલાની બારી અને બારણામાં જાય આમ જુએ કોઈ આવે છે જો આવે તો વોરાવું પછી વાપરવું જીન શાસનને ઋષભદેવ શેમાંથી મળ્યા છે જીન શાસનને ભગવાન મહાવીરની પ્રાપ્તિ શેનાથી થઈ કોઈ અતિથિ આવે અને એને હું વપરાવું અમારા ગચ્છાધિપતિ એમ કહેતા હતા કે એક શ્રાવક જમતા પહેલા ઊભો થઈ ખાલી બારીમાંથી દ્રષ્ટિ કરે કોઈ મહારાજ આવે છે અને જો ન પણ લાભ મળે અને જમવા બેસે ને તો પણ એક સુપાત્ર દાન કરવાથી જેટલું પુણ્ય બંધાય એટલું પુણ્ય ઘરવાળીને પૂછવાથી અને બારી પાસે જઈને જોવાથી બંધાશે વિધાઉટ ઇન્વેસ્ટમેન્ટ ઓરાવાનું કઈ નહીં અને પુણ્ય ઓરાવા જેટલું જ બાંધવાનું સંગમે ઓરાવીને જે બાંધ્યું એ વગર ઓરાવે તમે બાંધી શકો છો કેટલી સ્કીમ બતાવું પસંદ પડે છે મારે પ્રેરણા ન કરવાની હોય તમારે જાતે અભિગ્રહ લેવાનો હોય આ અજૈન ભાઈએ અભિગ્રહ લઈ લીધો મારા સાહેબ ઓરી જાય પછી જમવા બેસવાનું કારણસર એને એક દિવસ બારગામ જવાનું થયું અને 12:30 સમય જેને ત્યાં ગયો એને કહ્યું જમવા બેસો જમતા પહેલા એને ઘરે શું કર્યો યાદ આવે તમને આટલું તમારે તો અભિગ્રહ લેતા પહેલા સાજે માંદે અને ગામ પરગામ એટલે સાજે છૂટ માંદે છૂટ ગામમાં છૂટ ને પરગામમાં તો બાધા ક્યારે 12:30 એને ફોન ખોલીને પોતાના ભાઈને કીધું કે એક મિનિટ મને ઘરે પૂછી લેવા દે અને ફોન કર્યો ઘરવાળાએ કીધું કે મહાત્મા હમણાં જ ઓરીને ગયા આ સમાચાર મળ્યા પછી એને બીજાના ઘરે જમવાનું ચાલુ એ અજય નતો ને એટલે એને એવી ખબર ના હોય તમે તો બહુ સાહેબ આવા બધા વેવલા વેડા ના કહેવાય આપણા ઘરે હોય ત્યાં સુધી બરાબર છે કોકના ઘરે અને કદાચ ન આવ્યા હોય મહાત્મા અને એને આપણી થાળી બનાવી દીધી હોય તો શું કરવાનું
ખાઈ લેવાનું છે. એટલે તમે રહી ગયા અને એ આત્માઓ તરી જતા હોય છે.